દર્શક મિત્રો, આપણે આજે નસકોરા વિશે જાણશું. નસકોરા શું હોય છે, એ થવાનું કારણ શું છે, અને નસકોરા એ એબનોર્મલ વસ્તુ છે કે કોઈ નોર્મલ વસ્તુ છે. આપણે જાણીએ છીએ કે દરેક માણસ ક્યારેક ને ક્યારેક નસકોરા બોલાવતો હોય છે. વધારે પડતું થાકી જઈએ, વધારે પડતું કામ કર્યું હોય અને ગાઢ નિંદ્રામાં હોય તો આપણે નસકોરા બોલાવતા હોય છીએ. પણ ક્યારેક નસકોરા ઘણી જ વધારે માત્રામાં બોલતા હોય છે, ઘણા વધારે પડતા અવાજમાં અને ડેઇલી રૂટીનમાં બોલતા હોય છે. તો શું આ કોઈ રોગનું લક્ષણ છે? સૌપ્રથમ આપણે જાણીએ કે નસકોરા બોલાવવા પાછળનું કારણ શું છે. આપણે જ્યારે શ્વાસ લઈએ, હવા શરીરની અંદર જાય અને હવા શરીરની બહાર આવે ત્યારે કોઈ પણ જાતનો અવાજ આવતો નથી. આપણે જ્યારે જાગૃત અવસ્થામાં હોય છે ત્યારે. પણ જ્યારે આપણે સ્લીપ અવસ્થામાં એટલે કે ઊંઘમાં હોઈએ છીએ ત્યારે આપણા શરીરના બધા જ મસલ રિલેક્સ થાય છે. આપણું શરીર એક શિથિલ રિલેક્સેશન મોડમાં જતું હોય છે અને આને કારણે ગળાના મસલ વધારે રિલેક્સ થાય છે. ગળાના મસલ વધારે રિલેક્સ થવાથી આપણો શ્વસન તંત્રનો માર્ગ, મુખ્ય માર્ગ સાંકડો થાય છે. આ સાંકડા માર્ગમાંથી જ્યારે હવા અવન જવન કરે ત્યારે એ એક અવાજ ઉત્પન્ન કરતી હોય છે કે જે નસકોરા છે, જે ઓછી માત્રામાં અને ક્યારેક સામાન્ય બાબત છે. પણ અમુક દર્દીઓમાં ગળાના સ્નાયુની જગ્યાએ, મસલની જગ્યાએ ચરબીનું પ્રમાણ વધારે હોય છે. મેદસ્વીતા એટલે કે ઓબેસિટીને કારણે ચરબીનું પ્રમાણ વધારે છે. અથવા અપર એરવે ઓબ્સ્ટ્રક્શન એટલે કે ગળાના ભાગમાં કોઈ ઓબ્સ્ટ્રક્શન છે, કોઈ અવરોધ છે. તો આવા દર્દીઓ જ્યારે ઊંઘમાં જાય, આવા વ્યક્તિઓ જ્યારે સ્લીપમાં જાય ત્યારે તેમનો હવાનો શ્વસન તંત્રનો માર્ગ વધારે પડતો સાંકડો થતો હોય છે, વારંવાર સાંકડો થતો હોય છે. અને આ વારંવાર સાંકડા થવાને કારણે, વધારે પડતા સાંકડા થવાને કારણે એ વધારે પ્રમાણમાં અને ડેઇલી નસકોરા બોલાવતા હોય છે કે જે કોઈ એક ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા નામની બીમારીનું લક્ષણ હોઈ શકે છે. નસકોરા બોલાવવાથી જ્યારે શરીરમાં હવાનું પ્રમાણ ઓછું થાય, આપણા શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય છે. શરીરના અનેક અંગો, બ્રેઇન, કિડની, લીવર બધાને ઓક્સિજન ઓછું મળે છે અને એ એક રોગ નોતરી શકે છે જેને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહેવાય છે.